શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે આપણે શ્રીમદ ભાગવતનો સાર લઈશું અને સાથે આપણે પણ આનંદ કરીશું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. ભાગવતમાં પ્રભુનું સ્મરણ કરવાનું છે, પ્રભુનું નામ લેવાનું છે. શ્રી કૃષ્ણ પ્રભુ પરમાત્મા છે અને એનું નામ લેવાથી આપણા જન્મના પાપો નાશ પામે છે. તો ચાલો વૈષ્ણવો, આપણે ભાગવતનો પાઠ શરૂ કરીએ. વેદવાણી મન જાણી, હરિ વલ્લભ વિઠ્ઠલા. 4 વેદનો અર્થ કહું, શ્રી ભાગવત અમૃત કથા. ભગવાને કહ્યું, નારદજીએ સાંભળ્યું, વ્યાસજીએ હૃદયે ધર્યું, સુખદેવજીએ પાઠે કર્યું. ધન્ય સુખદેવ, ધન્ય પરીક્ષિત, જેને મુખે અમૃત જરે. શ્રી ભાગવત પૂરે શાખ, કોટી જન્મના પાતક હરે. શ્રી વ્યાસ વલ્લભે કહી અપૂર્ય કથા પ્રમાણ. તે આજ હું તુજને કહું, વિચારી તે જુગતે જાણ. સમીક ઋષિ બેઠા વનની છાય, વાડી પલાઠી ધ્યાન ધરાય. મૃગયા રમવા ગયા પરીક્ષિત રાય, કળિયુગ આવી લાગ્યો તેને પાય. મને રહેવા આપો પ્રભુ ઠામ, એટલું કરો સેવકનું કામ. કનક દ્રુદ મદ હિંસાને સ્થાન, તારે રહેવું જઈને ઠામ. એટલે મુગટમાં કીધો પ્રવેશ, ફરી બુદ્ધિ પરીક્ષિત નરેશ. ઋષિ સમાધિમાં ન દીધા માન, રાજા સમજ્યો એનું અપમાન. ડોકે નાખ્યો મરેલો એક શાપ, દીઠો શૃંગી પુત્રે દીધો શ્રાપ. જેણે દુભાવ્યા મારા તાત, તેને 7મે દિન પ્રભાત દંશ મારશે તક્ષક નાગ. પ્રાણ એ નિશ્ચય કરશે ત્યાગ, સુણી પુત્રને તાત કહે વાત. કેમ કીધો રાઈને તે શ્રાપ, 7મે દિને ગુમાવે પ્રાણ. કરો રાઈને વાત એ જાણ, આજ્ઞા લઈ તે શિષ્યો જાય. આવીને ઊભા સભા માય, રાયે આવતા દીઠા ઋષિ રાય. આપી આસન બેસાડ્યા ત્યાંય, કીધા સ્વાગત દીધા માન. પૂછ્યા ક્ષેમ કુશળને કામ, મનુષ્ય મન છે દોયલું ન રીસ આણસો રૂપ. આજથી 7મે દિને ડસે તક્ષક નાગ અચૂસ. તોય રાજાને ચડી નરીશ, એણે શ્રાપ ચડાવ્યું શીશ. અર્ધ્ય પાત્ર લઈ કીધું પૂજન, સંતોષીને વળાવ્યા ઋષિજન. પછી રાયે તેડ્યા વિપ્ર પાર, દાન દીધા વિધવિધ પ્રકાર. મોતી માણિક હીરા સાર, મણિરત્ન મોંઘા ભંડાર. જન્મે જઈને સોંપ્યું રાજ, મંત્રીને સમજાવ્યા કાજ. રાજા પધાર્યા ગંગાને તીર, જેના પવિત્ર નિર્મળ નીર. ભવ્ય ભાગીરથીને તીર, બેઠા આસન વાળી વીર. રાજા કહે સુખદેવ મહારાજ, મને હરિકથાની કહો વાત. કૃષ્ણ કથાની સંભળાવો વાત. તે મારે સમર્થ થાય, થયા પાવરવ કૌરવના યુદ્ધ. માએ કીધા ગોત્રજનના વ્રત, મારો માતાના ગર્ભમાં વાસ. કેમ શોષ્યા પૂતનાના પ્રાણ, કેસી રાક્ષસના લીધા પ્રાણ. એટલે સુખદેવ બોલ્યા, તમે સાંભળો રાજન, સંભળાવો શ્રી ભાગવત કથા. જો હોય તમારું મન, નિશ્ચય તમારું કરો દેહનું કલ્યાણ. અન ઉદક પરહરો અને ધર્યો હરિનું ધ્યાન. બ્રહ્માએ હરિની સ્તુતિ કરી, પૃથ્વી ગાય રૂપે અવતરી. સારંગને મન ચિંતા થઈ, દેવનું કારજ કરવું સહી. દેવલોકની લેવા સંભાળ, અવતર્યા પોતે થઈ ગોવાળ. કંસ ભગીની દેવકી સાથ, થયો વસુદેવનો વિવાહ. આપ્યા હાથી ઘોડા ખૂબ, ઉત્સવ ઉજવાયો દિન શુભ. બેનને વળાવા બંધુ જાય, એટલે આકાશવાણી થાય. કંસ ખૂટ્યો છે તારો કાળ, તને મારશે બેનનો બાળ. તારી બેન દેવકીનો વંશ, 8મો તન મારશે કંસ. તારો ભાણજ કરશે ધ્વંસ, તારા કાળનો એનામાં અંશ. કંસ રથેથી ઉતર્યો ને ખડક લીધું હાથ, દેવકીનો સહાયો ચોટલો કરવા મહા ઉત્પાત. વસુદેવ કંસને વિનવે, મહારાજ સાંભળો વાત. લખ્યા લેખતે નહીં મટે, માટે તમે સિદ્ધને કરો ઉચાટ. બહુ પ્રકારે વિનવ્યો, પણ કહ્યું ન માને કંસ.
ત્યારે વસુદેવે વચન આપ્યું, સોંપ્યા નિજ વંશ. બેડી જડી બેવને નાખ્યા કારાગર મોજાર. કર્મ તણાફળ ભોગવો કરો ભાવિનો વિચાર. થોડે સમય પુત્ર પ્રસવ્યા ગઈ ખબર કંસની પાસ. કંસે મન વિચાર્યું સિદ્ધ કરું આનો નાશ. સંતાન સાત શત્રુ નથી આઠમો મુજ કાળ. તો સાતને છોડી દઈશ હણીશ આઠમું બાળ. પણ નારદે કંસને કહ્યું તું ભૂલે ભાવિ નિર્માણ. 56 કોટી જાદવ બધા છે શત્રુ તારા જાણ. વચન સુણી નારદ તણા કંસે કર્યો નિર્ધાર. એક પછી એક માર્યા વસુદેવ કેરા બાળ. 7 બાળ માર્યા બંધુએ પડી 8 માની ફાળ. આકાશવાણી સાંભળી એ કંસ કેરો કાળ. શ્રાવણ માસની અષ્ટમીની આવી એ મધરાત. દેવકીને દર્શન થયા શ્રી કૃષ્ણના સાક્ષાત. પાયે પદ્મ સોહામણા મુખ તેજનો જળકાટ. રમણીય રૂપ દેવી એ શોભે અજબ વૈકુંઠનાથ. શ્રી બાલકૃષ્ણ બોલ્યા તમે સાંભળો મા વાત. તમ દુઃખ દૂર કરવા આજે અવતર્યા મધરાત. ગોકુળ અમને લઈ જાઓ શ્રી નંદરાયને ઘેર. જશોદાને પુત્રી અવતરી મુજ સાથ કરો હેર ફેર. મને ત્યાં પડતો મૂકી પુત્રી લાવો તાત. કંસ મામાને કહેજો કે જન્મી છે પુત્રી જાત. વસુદેવ બોલ્યા કેમ કઠોળ થાય કાજ. બંધન અમારા કેમ ખુલે પહોંચાય કેમ કરીને આજ. બહાર દરવાજે ઊભા ચોકીદાર અંધારી રાત્રે કેમ. ઉગડે ભોગળ વાસ્યા દ્વાર. એટલે શ્રી કૃષ્ણે કૌતુક કર્યું. તૂટ્યા બેડીના બંધ દ્વારપાળ લાગ્યા ઘોરવા. થાય છતી આંખે અંધ. કરંડિયામાં સુડાવ્યા કૃષ્ણને વસુદેવે મૂક્યા શીર. ચરમર વર્ષે મેહુલોને વીજ ચંકે ગંભીર. શ્રી જમુના માએ માર્ગ દીધો થાય તરત વિભાગ. વસુદેવ ચાલ્યા હરખથી સરિતાએ દીધા માર્ગ. નાગે છત્ર કીધા ફેણે દીધા ઓછાર. રખે ફોરા લાગશે જન્મ્યા શ્રી જુગત આધાર. વસુદેવ ગોકુળ પહોંચ્યા ને બદલી બાળ કન્યાને લઈને પાછા ફર્યા. પછી જાગ્યા રખેવાળ. કારાગૃહે બાળા રડી ગભરાયા ચોકીદાર. સંતાન પ્રસવ્યું દેવકીને એમ કહ્યા સમાચાર. કંસ આવ્યો દોડતો એને પડી પેટે ફાળ. એ 8મું સંતાન નિશ્ચય લાવશે નિજ કાળ. જ્યાં બાળક લીધું જૂટવી દેખીને વિમાસળ થાય. આ કન્યાથી મોત મારું નિપજાવાય. પગ પકડીને અજવાળી દે પાપીના દિલમાં ને સ્નેહ. વીજળી થઈ આકાશે ગઈ જતા જતા એ ખેતી ગઈ. મને મારી શું હરખાય તારો કાળ જીવે છેરાય. ગોકુળ ગામે ઉછરે બાળ કંસ થશે એ તારો કાળ. સાંભળી બેનને લાગ્યો પાય મેં તુજને કીધો અન્યાય. બેનના બાળક માર્યા સાથ એ મારો મોટો અપરાધ. કારાગૃહથી છૂટા કર્યા દુખડા બનેના સૌ હર્યા. પછી વિચારે છે એકાંત ચિત્ત બન્યું એનું અશાંત. પોતાનો જીવે છે કાળ એને હૈયે પડી ફાળ. કેસી દૈત્ય કહે ન કરો ખેદ. આણી આપીશ આનો ભેદ. કહો પૂતના રાક્ષસણીને જાય કરે ગોકુળમાં બાળ હત્યાય. તોરણ બંધાયા નંદને દ્વાર ભજન કીર્તનને સોળે શણગાર. જનમ્યો જશોદાને બાળ કુમાર નંદરાયને હરખ અપાર. ગોપીઓ સૌ ટોળે મળી જુએ કુંવરનું મુખ વળી વળી. લાડમાં કુંવર મોટો થાય ગોવાળો સંગ રમવા જાય. ગોવાળો આવે ઉતાવળા શ્રી કૃષ્ણ વેણું વાય. ખેલે કૂદે ગાયો ચરાવે ગીત ગોપો ગાય ગોપીઓ આવે મલકતી. હૈયે અનેરા સ્નેહ દહીં દૂધના છાંટડા છંટાય છંટાય સારી દે. મહીની મટુકી શિર ધરી ગોપીઓ ચાલી જાય. રોકે કનૈયો વાટમાં પછી દાણ લીલા થાય. રંગે રમેશો રાસ લીલા કાન બંસી બજાય. કર કામ સૌ પડતા મૂકી રાધાને ગોપી ગાય. ગોકુળના ગોવાળો સૌ મથુરામાં મહી ભરી જાય. કંસ રાજાની રાણી એ દૂધે ગંગે નાય. નંદ આવી વસુદેવને મળ્યા
આંખો તણા આંસુ ઢળ્યા, ક્ષેમ કુશળની પૂછી વાત, કંસે માર્યા બાળક સાત, છાના મૃગલી ડગલા ભરે, જળ માહી જેમ મીન જ ભળે, પૂતના માસી ચાલ્યા પ્રભાત, ગોકુળમાં બાળકોની કરવા ઘાત. હૈયું હળાહર ઝેરે ભરી, તવરાવા કૃષ્ણને બેઠા ફરી, સોસ્યા પ્રાણ તે સબ થઈ પડી, સકટા સુરત્યા આવ્યો ચડી, કૃષ્ણ સુતાતા જોડી માય, પાટું મારી પૂરો કર્યો ત્યાંય. એ રીતે સકટાસુર હર્યો, ત્યાં મહિષાસુર બીજો કર્યો, આકાશે મચાવ્યો ઉત્પાત, ગોવિંદાએ કીધો ગાત, એમ અસુરો મર્યા અનેક, તોય કંસે તજ્યો ન ટેક. ગર્ગાચાર્ય આવ્યા ઘેર, નંદે માન દીધા બહુ પેર, દક્ષિણામાં દીધા બહુ દામ, બળભદ્ર કૃષ્ણ પડાવ્યા નામ. કોઠણીએ કાયા ઘસડાય, કાદો ખરડિયા માટી ખાય, ક્ષણ ક્ષણના રૂપો બદલાય, મોટા નાના ઘડી ઘડી થાય. માના મન હરખે ભર્યા, ભર્યા મુખ દીઠા વિકાય, 14 ભુવન દેખાડ્યા, થયા અચરજને ઉલ્લાસ. ફરીથી માનો છેડો સાથ, માયાનો નહીં પાર પમાય, રડવા માટે જીવ લલચાય, ચૂલે દૂધ ઉપરાયા જાય. ઉચ્ચરંગે સ્તનપાન કરાય, બોકી દઈ જસોદા હરખાય, ફોડીએ ગોળી માખણ ખાય, દહીં દૂધની રેરમ રેલાય. માખણિયાને ઢોરો પુત્ર, એના ઉપર ચાલે ગર સૂત્ર, ડગમગતા હરી ડગલા ભરે, 14 લોકમાં એ સંચરે, ગોપીની ફરિયાદ કરાય, બાંધે દોર નહીં બંધાય. જેમ જેમ બાંધવા કોશિશ થાય, તેમ તેમ દોરડી ટૂંકી થાય. વિષ્ણુ લોક બાંધ્યા નવ જાય, માયા પ્રભુની અજબ મનાય, માના ઉપર કરુણા કરી, ચાણી જોઈ બંધાયા, હરિ દામોદર બાંધ્યા દામણે, કેશવ છાના છપના રહે. યમલા અર્જુન બોલ્યા એમ, શ્રાપ નિવારણ કીધો કેમ. નંદ જસોદા કરે ઉચાટ, ગોકુળમાં થઈ રહ્યો ઉત્પાત, વૃંદાવન છે ઠામો ઠામ, આપણે જઈને કરીએ વિશ્રામ. સકલ વેલ જોડાવી કરી, રોહિણી જસોદા બેઠા મળી, માથે મુકટ જાકમ જાળ, કંઠે શોભે વેજંતી માળ, કનકની ગેડી કૃષ્ણને હાથ, ગાયો ચારવા જાય સંગાત. રઘુનાથ આવ્યો પશુ રૂપ, વચ્છાસુરનું લઈ સ્વરૂપ, નાઠી ગાયો અને બૈદા ગોપ, કૃષ્ણે માર્યો તેને ચોક. અગાસુર આવ્યો અધર ચડી, તૂટી પડ્યો ગરજી કડકડી, વજ્રદેહ મોટું વિકરાળ, કૃષ્ણે આણ્યો તેનો કાળ. કોવાડોનો ભાગ્યો ભય, વૃંદાવન કીધું નિર્ભય, કરવા ભક્તજનોનો ઉદ્ધાર, અવતર્યાસી દેવ મોરાર. દાળ દહીં દૂધ કરમદા, આદુ બિલ્લી ભાત, જમુના કાંઠે હરી જમી, ગોવાળોની સાથ. જમી જમાડે ફરી જમે, શોભે વૈકુંઠનાથ, બ્રહ્મા વાચરું હરી ગયા, એવી નિપજાવી સાર. બ્રહ્માએ કૌતુક જોયું, માટે સ્તુતિ કરી અપાર. એ છે અકળ સ્વરૂપ, કોઈના કડિયા ન જાય, એ છે મોટા વિષ્ણુ, પાર ન એનો પમાય. આ અપરાધ ક્ષમા કરજો, તમે છો દીન દયાળ. મોહન બજાવી મોરલી, ગાયો ચારવા ગોવિંદ જાય, આવ્યો દૈનુક દૈત્યની જાત, કૃષ્ણે મારી એને લાત. એ તો ઉડીને ઉછળે આકાશ, એના નીકળી ગયો ચૂક્યા શ્વાસ. અજામહિષીને ગૌરી શાય, ગોવાળ રૂપે આવ્યો પ્રલંબ ત્યાઈ, મલમોટો એણે લીધો દાવ, બળદેવે કીધો મસ્તકે ઘાવ. છૂટ્યા પ્રાણને થયો ઘોઘવાટ, ત્યારે કંસને થયો ઉચ્ચાટ. કૃષ્ણ ગેડી દળાતે ખેલે, એક દાવલે બીજો મેલે, આવ્યો કૃષ્ણ કનૈયાનો દાવ, માર્યો ફટકો કસીને લીધો લાવ. દડો ઉછળીને જળમાં ગયો, ગોવાળોને આનંદ થયો. શરત પૂરી કરવા તૈયાર થાવો, જમુનાજીમાં જઈને દડો લાવો. કૃષ્ણ ચડ્યા કદમની ડાળ, મારી તે ઊંડા જળમાં ફાળ. ગોપ વિસ્મિત થઈ જોઈ રહ્યા, કોઈએ ખબર જઈ નંદને કહ્યા. જમુના તીરે સૌ ભેગા થાય, આંસુ ધારા આંખે ઉભરાય. કૃષ્ણ સંચર્યા તે પાતાળ, સૂતો મણિધર વિસદળ કાળ. છંછેડીને સૂતો જગાડ્યો, અંગૂઠો તે મસ્તક લગાડ્યો. નાગણિયુંનું કહ્યું ન માનો, યુદ્ધ જાણી જોઈને આણ્યું. ડસ્યો સર્પ થઈને અધીર,
થયા કૃષ્ણ શ્યામ શરીર, કાળીય નાગને કૃષ્ણે નાથ્યો, નાગણીઓના ડરને ઉથાપ્યો, કરે નાગણીઓ સ્તુતિ અપાર, બક્ષો હે તાત કૃષ્ણ મોરાર, કરે કાલા વાલા તે લક્ષમાં લીધા, શરત કરીને સ્વામી છૂટા કીધા, પતિ જળથી નીકળ્યા છે બાર, ત્યારે થઈ રહ્યો જય જયકાર, દોડીને ભેટ્યા જશોદા માત, ગોપ ગોપીઓ થયા રળિયાત, કૃષ્ણ કથા રસ કેટલા કહીએ, પાર પરાક્રમનો નવ લઈએ, દાવા નળ બુજાવ્યો વનમાય, ગોવર્ધન તોડ્યો કર માય, જમુનાપુરમાં ડૂબ્યા ગોવાળ, એમને ઉગારી લીધા ગોપાળ, વ્રત એકાદશીના સૌ કરો, પૂજો ગૌરી કુમાર, બેઉ કર જોડી વીનવું, માગું કૃષ્ણ ભરથાર, પિતાંબર અંબર ધરી ચડ્યા કદમની ઝાડ, જળમાં ગોપી વલવલે, વસ્ત્ર આપો વૈકુંઠનાથ, દીન મુખે વિનંતી કરે જોડીને બે હાથ, વસ્ત્ર હરણ લીલા કરી, ગોપ ગોપીઓની માયા હરી, યજ્ઞ થયો જાનીને ઘેર, અનાયાસે રામ શુભ પેર, જાનીને ન જાણ્યો ધર્મ, ઋષિ પત્નીએ જાણ્યો મર્મ, સકળ અનફળ આપી આણી આપ્યા, એ તો કૃષ્ણજીને મન ભાવ્યા, ગિરી ગોવર્ધનનો ધાર્યો, મદ સુર અસુરનો ઉતાર્યો, ઇન્દ્ર તણા ઉતાર્યા માન, ગાયા ભક્તજનના યશગાન, નંદને વરુણ હરી ગયા, લઈ આવ્યા વૈકુંઠ રાય, જળ જમુના ઝીલતા મોહનજી વેણુવાય, વ્યાકુળ થઈ ગોપાંગનાઓ, તજી ઘેર ભરથાળ, અવળા વસ્ત્રો પહેર્યા, કંઈક માથે તે બાંધ્યા હાર, નયને સિંદૂર સારિયા, શેથે કાજળ રેખ, પૂલી કંકળ હાથના, ડોકે નાખ્યા કટી મેખ, ગોપી વચ્ચે ગોવિંદ રમે, ખેલે રાસ લીલા સંગાથ, ચંદ્ર ખીલ્યો આકાશમાં, તેવા શોભે વૈકુંઠનાથ, શંખ ચૂડ ત્યાં આવ્યો, જ્યાં ગોપીઓ રમતી તી રાસ, શ્રી કૃષ્ણે તેને સહાર્યો, એના નીકળી ગયા જીવને શ્વાસ, એમ કંઈક અસુરને પછાડ્યા, જેની ગણનાનો નહીં પાર, એટલે નારદ આવ્યા કંસરાયને દરબાર, પાણી ચડાવ્યું કંસને, ને કીધો અવળો ઉપદેશ, કંસે અક્રૂરને તેડાવ્યા, અને અંતરે જાગ્યો કલેશ, આવો પધારો અક્રૂર મહારાજ, અમને પડ્યું તમારું કાજ, મામાજીનું કરો કામ આજ, જાનીને જતા વાળ્યા રાજ, ગંગા જળ ગોળા જો તર્યા, અક્રૂરજી હરિ પાસે સંચર્યા, જો શ્રી કૃષ્ણના ચરણે જાવ, તો તેમના આલિંગન પાવું, સમી સાંજે ગોકુળ ગયા, અક્રૂરજી શ્રી હરિને મળ્યા, કૃષ્ણજી કહે એ તો વાત, તમે મથુરા આવો મારી સાથ, માત તાતની લ્યો સંભાળ, કોઈ વાકો ન કરશે વાળ, સુણી કૃષ્ણ થયા તૈયાર, થઈ વ્યાકુળ ગોપીનાર, નંદ જશોદાને કીધા પ્રણામ, ગોપ બંધુઓને રામ રામ, ગોપીઓની આંખે આંસુ ધાર, વિનંતી કરતીને પડતી પાય, વલવલતી સૌ પૂઠે જાય, કર કૃષ્ણના કરગરી સાય, ઓધવ રૂપે મળશું ફરી, એવું આશ્વાસન આપે હરી, કૃષ્ણ કહે કાકાજી જઈએ, આપણે મથુરા ભેગા થઈએ, રથ જોડ્યા હળહળતા તોખાર, કીધી જમુના ચટપટ પાર, તરુવર છાયા શીતળ શાંત, રથ મધ્યાહને નિરાંત, અક્રૂરજી જળમાં સંચર્યા, ત્યાં તો દીઠું અકળ સ્વરૂપ, ઊંચું જોયું ને વિમાસળ થાય, એ તો અવતરી નવખંડ ભૂપ, સ્તુતિ કીધી કીધા પ્રણામ, હાથ જોડીને માગ્યા વરદાન, ગર્ભવાસના દોહલા દુઃખ, મુક્તિ દેજો ને ચિરંજીવી સુખ, પ્રથમ મચ્છા રૂપ ધર્યું, પેઠા સમુદ્ર મોજાર, શંખાસુરને માર્યો ને વેદ વાળ્યા ચાર, બીજે કચ્છા રૂપ ધર્યા, સમુદ્ર મધ્યે સાર, 14 ભુવનના નાથને ઘેર, લક્ષ્મીજી આવ્યા નાર, ત્રીજે વરાહ રૂપ ધર્યું, પ્રાણ વધ્યા અપાર, પૃથ્વી જતી રસાળ તળથી, તમે લાવ્યા દેવ મોરાર, ચોથે નરસિંહ રૂપ ધર્યું, ભક્તના કરવા કાજ, હિરણ્ય કશ્યપને માર્યો, પ્રહલાદને આપ્યો રાજ, પાંચમે વામન બન્યાને ભરી અલૌકિક 3 ફાળ, 3 ડગલા ધરતી લેતા, બલિરાજા ચાપ્યો પાતાળ, છઠ્ઠો ફરસીને ફેરવી,
પરશુરામ ધાર્યું નામ, પ્રદક્ષિણા પૃથ્વીની ફર્યા, હણિયા ક્ષત્રિય તમામ. સાતમે અસુર સુર અવતર્યા, તમે ભક્તજન પ્રતિપાળ. રામ રૂપે પુત્ર દશરથ રાવણનો કીધો કાળ. આઠમે શ્રી કૃષ્ણ અવતર્યા, વસુદેવ કેરા તન. શ્રાવણ માસની અષ્ટમીએ દર્શન પતિત પાવન. દેવકીની કોખ ઉજાડી, યાદવ કુણ શણગાર. પાયે પદ્મ સોહામણા અને ઉદર રેખા ચાર. લાંચન પાલે ચઢળે, શોભે શ્રી દીન દયાળ. કાને કોંડળ રત્નના, કંઠે વિજય વરમાળ. શંખ ચક્ર ગદા પદ્મ ધર્યા, તંબુરે નારદ ગાય. દસમો લીધો શ્રી કૃષ્ણજીએ, કલ્કી અવતાર. પૃથ્વી પાછળ ફેરા ફર્યા, શ્રી લક્ષ્મીજીના ભરતાર. પેલી પોળે પેસતા, શુભ સુકન શ્રી કૃષ્ણને થયા. મથુરા નગરીના સેવકો સત્કારવા સામા ગયા. કનક થાળે કેસર ચંદન લઈ, કુબજા નારી સામી ગઈ. ભક્તિ ભાવે પૂજ્યા ભગવાન, નવયૌવનના દીધા વરદાન. જોગેશ્વરી ઊંચું જોયું, દીઠું દિવ્ય સ્વરૂપ. બ્રહ્માજીએ પારખ્યું, એ અગમ દૈવી સ્વરૂપ. અક્રૂરે પણ ઓળખી લીધા, એમને અવિનાશી. હાથ જોડ્યાને કહ્યું, હું છું દાસનો પણ દાસ. મેલે ચઢી સાડવીએ જોયું, કંસે દીઠો કાળ. જેની જેવી ભક્તિ પાસે, દેઠા જમની ઝાડ. મેલેથી મલ ધ્રુજ્યા, આણીએ મનમાં ખેદ. મંડપ હેઠે પછાડ્યા, ને વરદ્યો રાઈને પ્રસવેદ. ગદા સરી ગઈ હાથથી, અને વરત્યો જય જયકાર. ઉગ્રસેનને પાટે બેસાડ્યા, અને અભય સોંપ્યા રાજ. માતા પિતાને પેટ્યા, અને આનંદ વરત્યો આજ. શ્રી કૃષ્ણને ઘેર ઓછવ થયા, દીધા દાન ધર્મ અપાર. એ રીતે સૌ મંગળ થયું, હરખ્યો સકળ સંસાર. અવંતી નગરી નામે ગામ, સાંદીપની બ્રાહ્મણનું નામ. ભણવા મૂક્યા તેમને ત્યાં, સુદામા સ્નેહી ભેટ્યા જ્યાં. ગોર તણા આણી આપ્યા પુત્ર, સકળ શાસ્ત્ર ભણ્યા બહુ સૂત્ર. ગાય દોતા ગોરાણી મળ્યા, જોઈ કૃષ્ણ દોડી વિસર્યા. કૃષ્ણે કર વધાર્યા ત્યાં, દોડી આણી આપી ત્યાં. કૃષ્ણ કહે ઓધવ સાંભળો, વેગે કરી ગોકુળ સંચરો. ફળી વલોવે બોલે વાત, નંદ જશોદા કરે વિલાપ. એ જ અમારો પ્રાણ આધાર, એના વિના જીવન ધિક્કાર. કહે ગુરુ તો સાંભળ ભૂપ, નહીં અક્રૂરે ઓધવ રાય. ઓધવ કરે વિવેક વિચાર, શ્રી કૃષ્ણ આરોગ્ય એણી વાર. 62 પાનની બીડી નરી, લવિંગ સોપારી એલચી ભરી. ઢાળિયા ઢોલિયા ચાપે પાય, નંદના નંદન ઢોળે વાય. વાલે વિસારી વાટડી, કૃષ્ણે વિસારી માવડી. જળ વિયોગે માછલી જેમ, કૃષ્ણ વિના હું તરફડું તેમ. દૂધ માખણને હું શું કરું, કૃષ્ણ વિના હું કોને ધરું. મારે ઘેર તે 9 લખ ગાય, કૃષ્ણ વિના કોણ ચારવા જાય. ક્યાં જાઓ મારા રઘુ નિશાળિયા, ક્યાં જાઓ મારા કૃષ્ણ ગોવાળિયા. ક્યાં જાઓ મારા દીનના મળી, ક્યાં જાવ રે બધા વ્રજના ધણી. ઓધવ આવ્યા થયા નિષ્પાપ, હવે નથી રહી દુઃખની વાત. આપસમાં ભાંગી એક રીત. કૃષ્ણ કથા કહેતા ગઈ રાત, એટલે પ્રાત કાળ થાય. ધમધમ ગોપી ઘૂમતી જાય, હરિ કથાના ગાયે ગીત. ઓધવ જુએ એની રીત. ઓધવ કહે છે સમરો દિન રાત, નક્કી મળશે વૈકુંઠનાથ. ગોપી કહે છે ઓધવ સાંભળો, હરિ સંગાથે સગપણ કરો. હરિ સાથે શું કરવી પ્રીત, મારી માસી એની રીત. અહીં ગોવાળે દીધી ડોટ, બગાસુરની મરડી ડોક. અગાસુર ઓર રાખ્યા હરી, વનમાં વાગે છે વાંસળી. ગોપી વળાવે ઓધવ વડે, મથુરામાં શ્રી હરિ સંચરે. ગોપીઓના સંદેશા કયા, શ્રી કૃષ્ણજી સાંભળી રહ્યા. કનક કસ્તુરી કપૂર
અગરતણા ઉકળ્યા છે ધૂપ. ચંદરવે મોતીની શેર, હરી પધાર્યા કુબજા ઘેર. વળી વળી અક્રૂર ચરણામૃત લે, ચરણ રજ લઈ મસ્તક ધરે. કૃષ્ણ કહે કાકા સુણો વાત, હસ્તિનાપુર લઈ ચાલો આજ. 5 પ્રાણી જેમ પામે સુખ, મરણથી અધિક કુંતાના દુઃખ. હરિ હરિ કર્મ વિધાતા ગ્રહી, મંદિરમાં અગ્નિ પ્રજ્વળી. વિલાપ કરતી સતી નાર, આવે છે મૈયર મોજાર. સાંભળો છો તમે જરાસંઘ તાત, તમારી દીકરી થઈ અનાથ. ક્રોધ ભર્યો જરાસંઘ જાય, સેના તે સગડી આગળ થાય. ધૂળ ઉડે સૂરજ ડંકાય, તરણી ત્રાડે ધમધમ થાય. કંઈક મળ્યા તે રાણા રાય, જીતતો જીતતો આગળ જાય. રુધિર તણી તો નદીઓ વહી, ત્યારે લડાઈ પૂરી થઈ. હાર્યો જરાસંઘ ભાગ્યો જાય, કાલ યવન એની પૂઠે થાય. કાળ કહે મારું મોટું નામ, મચ્છાપે જીતું સંગ્રામ. ગુફામાં પોઢ્યા છે મુચુકંદ, પામરી ઓઢાડી બાળ મુકુંદ. જાગ્યો મુચુકંદ વિસ્મિત થાય, જોત જોતામાં બળી ભસ્મ જ થાય. ક્યારે થયો કૃષ્ણ અવતાર, નિંદ્રામાં ખોયો અવતાર. 16 કળા પરિપૂર્ણ જ થાય, શ્રીનાથજી પધાર્યા મથુરામાય. આગે યાદવતી, ગામ વસાવ્યા દ્વારામતી. આપણે તો છે ચિંતા ઘણી, જાળવના શ્રી ત્રિભુવન ધણી. ભગવાન દુર્યોધનને ત્યાં ગયા, ભક્તની કરવા સહાય. શ્રી કૃષ્ણને સંભાર્યા, અને દ્રૌપદીની રાખી લજ્જાય. સંસાર સાગર ડૂબતા, જેણે જપ્યા હરિના નામ. અવિનાશી ગૌરી એમ ભણે, તેના થયા પૂરણ કામ. આ દસમ ભાગવતની કથાનો પાઠ કરીએ ખાસ. પવના બંધનથી છૂટીએ, ફરી થાય ના ગર્ભવાસ. માટે હે તે હરિને ભજો, રાખો પૂરો વિશ્વાસ. ભક્તો છે દાસ ભગવાનના, અને ભગવાન ભક્તના દાસ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.